गुरु विष्णु गुरुर्देव महेश्वर गुरु साक्षात् परब्रह्मा तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे नमः। અમે અખાનંદ આશ્રમ પુનાટ સાથે પરમપૂજ્ય સંતશ્રીને મળીને એમના આશીર્વાદ લઈને આજે ખૂબ જ ધન્ય લાગે છે. પણ આ ગુરુ પૂર્ણિમાનો મહિમા ઉજવવાનો ભારતીય જનતા પાર્ટીનું જે સૂચન થયું એમાં મોટો યોગદાન જો હોય તો નેશનલ નરેન્દ્રભાઈ 2024ની અંદર જ્યારે નેશનલ બ્લાકમાં લડ્યા એ વખતે કહ્યું હતું કે બધા જ ભારતીય જનતા પાર્ટી પરંતુ અનુપા વ્યાપાર જે ગામની અંદર ગુરુ હોય એમની સ્થાપના કરેલી હોય અને એમને ભારતીય જનતા પાર્ટીએ જાય એનું સન્માન કરે અને સ્મૃતિપત્ર આપે સાવથી એનું સન્માન કરે અને આ પરંપરા આજે આખા ભારતની અંદર આજે ગુરુ પૂર્ણિમા દિવસે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉત્તરીય અગર તો સનાતન ધર્મના ગુરુ છે એમના આશ્રમમાં જઈ અને મદદ કરે છે. અમે અમારા જે કુમાર ગામે આ રીતે ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવી છે. गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर्साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः. तस्मै श्री गुरुवे नमः. પૂર્ણિમા એટલે ગુરુ કૃપા મેળવવાનો પાવન અવસર. श्री गुरुवे પંચાંગ દશના અખાડાના સંત જ્ઞાનંદ સરસ્વતી આ આખી દુનિયાને આખા વિશ્વને એ સંદેશ આપવા માંગે છે કે આજના દિવસે જેટલું બને એટલું ગુરુ કૃપા મેળવવાનો પ્રયાસ કરો. પોતાનું જીવન એવું પવિત્ર બનાવવું કે ગુરુઓ પાસે આશીર્વાદ માંગવા ન પડે, એ પોતાના હજારો હાથે આપણને આશીર્વાદ પાઠવે. એ જ અભ્યર્થના. જય ગુરુ. गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देव महेश्वर गुरु साक्षात् परब्रह्मा तस्मै श्री गुरवे नमः. तस्मै श्री गुरवे नमः.